આજે સતત બીજા દિવસે પાસની સંકલ્પ યાત્રા યોજાવાની છે. આજે સુરતથી નીકળેલી સંકલ્પ યાત્રા કાગવડ પહોંચશે. સુરતથી સાળંગપુર ગઢડા થઈને કાગવડ સંકલ્પ યાત્રા પહોંચશે. ગોંડલથી રાજકોટ આવતીકાલે અને અમદાવાદ થઈને મહેસાણામાં પણ સંકલ્પ યાત્રાનું સમાપન ત્યાં પહોંચશે અને ત્યારબાદ સમાપન થશે. અલ્પેશ કથિરિયાની જેલ મુક્તિ થતા પાસ દ્વારા સંકલ્પ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આજે સતત બીજા દિવસે પણ સંકલ્પ યાત્રા પાસ દ્વારા આયોજિત કરવામાં આવી છે. સુરતથી કાગવડ સુધી આજે સંકલ્પ યાત્રા યોજાશે, જ્યારે સુરતથી સાળંગપુર ગઢડા થઈને કાગવડ આ સંકલ્પ યાત્રા પહોંચશે, ત્યારે આવતીકાલે ગોંડલથી અમદાવાદ થઈને મહેસાણા યાત્રા જશે અને ત્યાં તેનું સમાપન થશે. અલ્પેશ કથેરિયા જેલ મુક્ત થયા બાદ 3 દિવસીય જે સંકલ્પ યાત્રા નીકળી છે તેનો આજે બીજો દિવસ છે અને આજે તેઓ સુરત સરસાણા ખાતેથી તેઓ રવાના થશે. અલ્પેશ કથેરિયા અત્યારે આપણી સાથે છે. અલ્પેશ કથેરિયા, જે રીતે અલ્પેશ આપણે છેલ્લા ગઈકાલે પણ જે આખો માહોલ જોયો હતો, હવે આજે આ યાત્રા જે છે તે ક્યાં ક્યાં જવાની છે, તમારા જે સ્પોટ છે મેન તે કયા છે? મુખ્ય સરસાણા વિસ્તારથી નીકળી અને આ યાત્રા અમારી ખોડલધામ જે છે ત્યારબાદ ઉમિયાધામ. પાટીદાર સમાજની મુખ્યત્વે અમારી બે માતૃ સંસ્થા છે અને બંને માતાજીના અમે આશીર્વાદ લઈ એના ચરણોમાં શીશ ઝુકાવી પાટીદાર સમાજને ઝડપથી અનામત મળે અને ઝડપથી ન્યાયી થાય અને વિજયી મળે એ માટેના અમે આશીર્વાદ લઈશું. જે રીતે હાર્દિક રવાના થયો હતો જ્યારે જેલમુક્ત થયો હતો, એ જ રૂટ છે અત્યારે પણ? હાર્દિક જે જેલમુક્ત થયો હતો એમને કોર્ટની 48 કલાકની પરમિશન હતી. 48 કલાકમાં ખૂબ મોટો રૂટ અમે લીધો હતો, પરંતુ મારે કોઈ એવો હાઈકોર્ટ કે નીચેની સેશન્સ કોર્ટની કોઈ એવી શરત નથી, એટલે અમે બીજા કોઈ ગામડા કે આ તે કોઈ પણ વસ્તુની માત્ર ને માત્ર બે માતાજીના આશીર્વાદના દર્શન જ કરવાના છીએ. બીજા એના સિવાય કોઈ અમારો અન્ય કાર્યક્રમ નથી. હવે આટલી મોટી જવાબદારી તમને જ્યારે સોંપવામાં આવી છે, કેવી રીતે નિભાવશો, શું હશે તમારો આગળનો એજન્ડા આને લઈને? જવાબદારીની હજી માત્ર હાર્દિકે વાત કરી છે, મેં પહેલાં પણ કીધું, આવનારા દિવસોમાં વિગતવાર ચર્ચાઓ થશે. સમગ્ર ગુજરાત પાસની ટીમ, કોર કમિટી, જિલ્લા તાલુકાના કન્વીનરો સૌ સાથે બેસીશું અને ત્યારબાદ અમે આગામી શું કરવું, આગામી રણનીતિ કેવી બનાવી, જે આ ચહેરા બાબતની છેલ્લા 2-4 દિવસથી વાતો ચાલી રહી છે, તમામ બાબતોની ચર્ચા થશે અને ત્યારબાદ જે પણ નિર્ણયો હશે મીડિયા સમક્ષ અમે જાહેર કરશું. જે તમારી માંગણી પૂરી નથી થતી એના પાછળનું કારણ શું રાજકીય માની રહ્યા છો તમે? અનામતનો મુદ્દો જ એક રાજકીય મુદ્દો છે અને કોઈ બી પાર્ટી હોય, પાર્ટીની ઈચ્છાશક્તિ, વર્તમાન સરકારની ઈચ્છાશક્તિ વગર કોઈ પણ મુદ્દો સમાધાન થતું નથી, ચાહે કોઈ પણ આંદોલન હોય, ખેડૂતોનું હોય, બેરોજગારોનું હોય, કોઈ સમાજની માંગણી હોય. તો અલ્પેશ કથેરિયા હવે જે વાત કરી રહ્યા છે કે જે સત્તા છે એના કરતાં વ્યવસ્થામાં ફેરફાર કરવો જરૂરી છે અને મહારાષ્ટ્રમાં જ્યારે અનામત આંદોલનને સ્વીકારી લીધું છે સરકારે, ત્યારે ગુજરાતમાં પણ આ જ પ્રકારની સ્થિતિ થાય તે માટે સતત સંઘર્ષ કરવાની તેમની જે વાત છે તેઓ સરકાર સામે અત્યારે કરી રહ્યા છે. કેમેરામેન રૂપેશ સોનવણી સાથે દેવેન ચિત્તે, TV9.